મેલડી બાપો મારા બોજરાના પોપટ મારા ડાપણના ડાબલા એ મારી વેત મેલડી આવો માં પેલાના જમોનામાં સતિયા બોરામ નોનું હરખો ગોમડું છે આ ગોમડામાં રબારીઓનો નેહડો છે આ નેહડામાં કરશન રબારી વ બાપો આ કરશન રબારીને વિહેત મેલડી માતાયો છે આ કરશન રબારી વિહેતન પૂજ મારી મેલડીની માળા કર એ મારી દેહોણાની વિહેત બાપો માં નોનું હરખું ગોમડું છે માં એમાં મારા રબારીઓનો નેહડો કરશન નોમે રબારી વહ આ કરશનના ભાગલ વિહેત મેલડી મારી દેહુણાના બારની વિહેત મારી પિંજના લોઢાની મેલડી વિહેત મેલડીનું ઝુગટું મારા કરશનના ભાગલય આવ્યું છે માં પણ મારી વિહેત મેલડી તેદાડ કરશન વિહેત મેલડી તેદાડ કરશન પૈણે 10-15 વર્ષ થઈ ગયો તો આ કરશન મારા પ્રભુએ પોંચ દીકરીઓ આલી હતી પણ મારા પ્રભુએ ગાયોનો ગોવાડ નતો આલ્યો બાપો બાપો કરશન રબારી જેવો વિચાર કર કાલે મના ગડપણ આવશે ગડપણમાં લાગડીનો ટેકો નહીં હોય તો મારા ગડપણમાં મરવાનો વારો આવશે બાપો માં પોચ દીકરીએ મેરો ગુણ ભરશે મારી દીકરીઓ પિયોરનો માર્ગ ચાલશે ગાયોનો ગોવાડ નહીં હોય પોચ દીકરીઓ મોવાર છે ઓ વિહેત ઓ મેલડી તને મારા સોટા લાગી છે માં મારા કરશન કાલે મરી જવું છે પણ કાલે હું મરી જવું તો વિહેત મેલડી તને આઠમના દાળ નિવોજ ગુણાલ છે અરે તારી સેવા ગુણ કરશે તારા દીવા ગુણ કરશે બાપો કરશન રબારી વર્તા કરે ઓ વિહેત ઓ મેલડી
કાકા કદમ દગા કર્યા છે નેહડાના નાકમન મોન નહીં અરે મારું કોઈ રણી ધણી નહીં બાપો માં કરશન વિચાર કરે અડધું આખું જતું રહ્યું માં મારી વિહેદ મેલડી મારું અડધું આખું જતું રહ્યું મારા ઘેર પોંચ દીકરીઓ મારા ઘેર હાપના પોટલામાં કાલે મારી વિહેદ મેલડી કાલે મારે મરી જવું છે કાલે તારા દીવા કુણ કરશે માં આ મારી પોચ દીકરીઓનું પેટ કુણ ભરશે માં દુનિયાએ દગા આલ્યા છે માં કોઈ મારું નહીં આ દુનિયાએ મને દગા આલ્યા છે કોઈ મારું નહીં મારા ગોમના સેમાડે પડી રહેવાનો વારો આવ્યો છે કાલે મને ગડપણ આવશે ઓ વિહેત મેલડી હું મરી જઈ પ્રભુએ મને પોચ દીકરીઓ આલી તો ભલે આલી પણ ઓ વિહેત મેલડી મને એક દીકરો આલી દઉં ને તો મારું આખું પાર પડી જાય માં પણ કહેવાય છે ગાયો હોય તો ગાયો નો ગોવાડ મારો પ્રભુ જરૂર આલન કરશનની વેદના હોભરી વિહેત મેલડી એ પગમાં જોડો નો ખ્યોલ્યા બાપો રાતના 12 વાગ્યા મારી વિહેત મેલડી જોન કરશન ના ખાટલ આવ્યો કરશન જાગું છું કે ઊંઘું છું હું તારી વિહેત મેલડી આવી તારા ગોમે ના વિચાર્યું હોય તારા નેહડાએ ના વિચાર્યું હોય એવા તારા પોચ દીકરીના લગ્ન ના કરું દો તારી પોચ દીકરીઓનું હારું જો ને હારું ના હોધું તો ભર્યું મારું વિહેદ મેલડીનું આવો કરશને પતિ જાય એટલે રાજાના કુંવર જેવો દીકરો ના આલું તો ભર્યું મારું વિહેદ મેલડીનું ઢોલવું કરશન ઓરતા કરીશ ને ઓરતા પૂરા ના કરું તો મન જીવાણ બારની મન પિંજના લોઢાને મન દલે માલાને મેલડીને ફટકે જે વાત ના ઘેરજી પોચ દીકરીઓનો હગ પણ થઈ ગયો કરશન રાજીના રેડ બની ગયો માં કરશન રાજીના રેડ બની ગયો પોચ દીકરીઓનો હગ પણ થઈ ગયો કાકા કુટુંબની ઓખોમાં ઝેર ચડ્યો માં પણ દીકરીઓના વિવાહની તૈયારી કરી પડા વધાયા બોમણ આવ્યો તારીખો કઢાઈ સોઘડીઓ કઢાયો
દાડા રહી ગયા 1 2 3 4 હાથ દાડા રહી ગયા કરશનની દીકરીઓ પૈણવામાં. પોચ દીકરીઓ ઓરીની ઘેર ભરી રાત્રે કરશન જોડે વાતો વરજી. હે બાપા, કાલે અમે પહોંચે જતી રહીશું. આ મારી ગયડી માનું અને બાપા તમારું ભોન કોણ રાખશે? તેદાર કરશન કહેશે, અરે દીકરીઓ ગભરાશો નહીં, મારી વિહેદ મેલડી બેઠી છે. મારી વિહેદ મેલડી બેઠી છે, મને હુનો નહીં પડવા દે. ધમાભાઈ આયુષ ભોણા કિશન સુજલ દાડો ઉગ્યો. કરશને ઘરની નારને કીધું, આજનો દાડો હું ઊંટ ચારી આવું, પછી 4-5 દાડા આપણી દીકરીઓના વિવાહ છે, તે મારે બધું ઓરવાનું અને એમાં હું નવરો નહીં પડું, પણ આજે હું મારા ઊંટને ચારીને ઘેર આવું. ભરજે હો ભરજે વન વગડ કરશન ઊંટ લઈ વન વગડ પહોંચ્યા ને. વન વગડે કરશને ભાદરવાનો વતરા સિદ્ધરાનો તડકો વેઠ્યો હોય. જીને ના ભીનો મેળો ખાધો હોય, દેવ દેવારાની ખબર હોય. ઊંટ ચારત ચારત હોજની વેડા બની જી વિહેદ મેલડી ખમાતનમાં. બાપો બાપો હોજના પહોંચવા જ્યા. શિયાળાનો દાડો એ તો અંધારું વહેલું પડી જ્યું. રાતના અંધારામાં નટડો ચોરાયો. આ નટડાએ કરશન ના ભાડ્યો. એ મારી વિહેદ મેલડી બાપો. આ નટલા ચોરે વિચાર કર્યો, લાઈન કોક ગોડો ગેલો માલધારી જાય છે. કોન મારી જુડીને ઓની જોડે રૂપિયા હોય તો લૂંટીને ઘેર જતો રહો. મારી નટડી મારી નટડી મારી નટડી રાજી થશે. ઓ આ નટલો જો ને દબાતો ચંપાતો ધીમે ધીમે કરશનની પાછળ આવ્યો. નટલાએ નાકડી ઉઘો મે કરશનના મોથ લાગડી વાજી. ઓ વિહેદ વો મેલડી કરશનનો વાહો વૈકુંઠ જતો રહ્યો. નટલાએ મારવા હતર નતું માર્યો, અજવાણમાં લાકડી વાજી. કરશન મરી જાય. આ બાજુ દીકરીઓને મેધીની વેળા બની.
મેદી મુગ્ધ મુગ્ધ દીકરીઓ કે છે ઓ માહો ભરન હજુ દે હું તો ઘેર નહીં વરી મારા કરશન ઘેર નહીં વર્યા અરર અંધારું પડી જુ ઓ માહો ભરન બાર જોવા હેડન બાપો પણ વફાદારમાં વફાદાર જાનવર ગાયો પલાય ઊંટો પલાય બકરો પડાય જીના વગણે ગાય છે જીના વગણે ગાય છે એ કોઈ દાડો દુખી નહીં હોય કરશન ઊંટ ચારે એમાં લાખોડી કરી હોઢેણ હતી કરશનની વાલી હતી એટલે લાખોડીએ પાછું વરી જોયું કરશન પોટલું થઈ પડ્યા છે માં લાખોડીની વશમાં બેધાર પડી જાય મારી હોઠેણે ડોટ પાડી દળ બદલ દળ મદલ દળ મદલ દળ મદલ દળ મદલ દળ મદલ કરતી કરશનના વાડે આઈ માં પોચ દીકરીઓએ લાખોડીને જોઈ ઓ માં આપણી લાખોડી ઘેર આવી જી છે મોનો ના મોનો વન વગડ કોક બન્યું છે નકર લાખોડી બાપને મેલ્યા વની ઘેર ના આવે માં ઓ માં આપણી લાખોડીની વશમાં પોણી જાય છે મોનો ના મોનો વન વગડ કોક બન્યું માં અન બાપો બાપો પોચ દીકરીઓ એ દોઢ મિલી વાડો પેલો રોડ પેલો માર્ગ પેલું શેતર બીજું શેતર અરર કરશન મળતા નહીં બાપો પણ મારી લાખોડી હોઢેણે દીકરીઓના હાડાનો પાલવ મોમાં ગાલ્યો દીકરી કે છે આપણી લાખોડી ચોક લઈ જાય છે લાખોડીના પગલ પગલ હેડો આપણા બાપા મળી જશે બાપો હેડત હેડત લાખોડી કરશન ના દેહ આઈ કરશન નો દેહ જોએ પોચ દીકરીઓએ ભોગ મેલી ઓ મારી વેદ મેલડી અરર તનય મારા પોચે દીકરીઓના સોટા લાગશે બાપો આજે અમારે મેદી મૂકવાની વેળાએ તે કાલે અમારા ઘેર જોનો આવશે અમારો બાપ મરી ગયો અરર ઓ વિહેડ મેલડી ચમનું જીવાનું મીરભાઈ પોચ દીકરીઓએ પોગ મેલી છે અરર મારા બાપને કાલે જોનો આવવાને અરર મારા બાપ નો હું થઈ ગયું અરર મારા બાપ ચમ નહીં બોલતા અરર ઓ બાપા તમે ચમ નહીં બોલતા ને પોચે દીકરીઓ વર્તો કરે છે
આજે મારા બાપ નહીં જીવ કાલે અમારા ઓગણ સોનો આવશે લ્યા અમારી પોચે દીકરીઓ અરર મારા કરશનની હું વેળા બનશે ને વન વગડે જીમ ટીમ કરીને પોચ દીકરીઓએ બાપને બે દીકરીઓએ હાથ ઝાલ્યા બે દીકરીઓએ પગ ઝાલ્યા માં મારી લાખોડી ઓઠેણ રોવે પોચ દીકરીઓ રોવે જીમ ટીમ કરીને વનવગડથી કરશન ખભ લઈને ઘેર વર્યોમાં આટલું જોતા જોતા તો કરશનના ઘેરથી ન મંદવાડ આવ્યો માં કરશનના ઘેરથી એ પોક મેલી ઓ દીકરીઓના બાપા ઓ દીકરીઓના બાપા કાલે આપણા ઘેર જોનો આવવાની અરર દીકરીઓના બાપા બેઠા થઈ જાઓ જાગી જાઓ આપણું કોઈ નહીં આપણું કાકા કટમ નહીં આપણું મોમાં મુવાર નહીં ઓ મારા દીકરીના બાપા બેઠા થઈ જાઓ પણ પ્રભુ કરે એ કોઈ ના કરે લેખ કરે એ કોઈ ના કરે પાડોશમાં નટડીનું ઘર નટડીના કોને પડ્યું પોચ બુનોએ મેધી મેલી છે અન કરશન ન વગડ કોકે માર્યું તે કરશન મરી જા પોચ દીકરીઓ કાલે મરી જવાની બા બાપો બાપો નટડીએ દોઢ મેલી પોચ બુનોએ મોવાર્યું છે ઓ નટડી કે છે ઓ મારી વિહેત મેલડી બાપો આ તો શ્યામાડ રહેતો તો કોઈને ખબર હતી નહીં કરશન આવું થયું છે બાજુમાં ખાલી નટડીનું ઘર એક બાજુ પોચ બુનોએ મોં વાર્યું છે પણ કોઈ મોં મેલાવા વારું નહીં પોચ દીકરીઓએ મોં વાર્યું છે પણ કોઈ મોં મેલાવા વારું નહીં તે દાડ નટડી હોભરીજી ડોટ મેલી પોચ દીકરીઓને સોની રાખે છે દીકરા રોશની જે થવાનું તું થઈ ગયું પ્રભુને ગમ્યું એ ખરું કોઈ ચિંતા ના કરશો સવારે આપણો નેહડો આવશે કાકા કટુમ આવશે આપણે બધાને જોણ કરી દઈશું પણ પોચે દીકરીઓ કે છે હવે મરવું તો મારા બાપ ભેગું મરવું હવે અમારે કઈ જીવવું એટલે નટડી કે છે બુન એવું ના થાય તાકે ના હવે અમારું બધું લૂંટાઈ ગયું પ્રભુએ દીકરો ના આલ્યો તે આજે ભય નહીં હવે હું કુના હાથર જીવવાનું એક બાપ હતો એ બાપે વનવગડે મરી જાય હવે અમારે શું કરવાનું જીવીને બાપો પાડોશી હારું મળી જાય તો કોઈ દાડો ઘરમાં દુઃખનો દાડો ના આવે ને નટડીના ઘેર ડોટ મેલી છે પેલા નટરાનું ઠાડ્યો એ નટલા બેઠો થા જીની સાહ ખાધી છે ને જીને આપણને દૂધ પાયો છે આજે એ કરશન મરી જોઈને વનવગડે કોકે માર્યું નટડો કેસે ના હોય કે બે દાડા રહીને દીકરીઓની જોનો આવવાની તીઓ નટડા મારવા વાળાનું તો હારું નહીં થાય મારવા વાળાનું તો નરકંઠ વહી જશે મારી કારકાઈને નહીં મેલે કરશનની વિહત મેલડીને નહીં મેલે નટડો કેસો હું નટડી બૂમો ના પાડે
રાતનું અંધારું હતું, મને ખબર નથી ને મેં ભૂલથી લાકડી મારી દીધી અને મારાથી બની ગયું સાહેબ. લ નટડી કેસ મેર મુવા તારો વંશ જાય તને શરમ ના આઈ. જીને દૂધ પાયું જીને સા પાઈ એની દીકરીઓ આજે મેધી મૂકીને બેઠી છે. કાલે હવારે જોનો આવવાની બાપ ઊંટ ચારવા જોશે, હમણાં ઘેર આવશે એવી વાતો જોવો છે. ઓ નટલા તું એ માર્યું અને એ મરી ગયો, અત્યારે તો હાથે હાથ મરવાનું કે છે. પણ પેલો નટડો કે છે આપણી કારકા જબરી છે, આપણે આપણી કારકા ન ટવકો કરીએ કૃષ્ણ ન જીવતો કરશે ને. નટડાએ દાખલીની જેડી મારી છે, નટડાએ રેડી જોડી છે, કારકાએ પાવાગઢથી માફો જોડ્યો છે. દડમદલ કરતી નટિયાના ગભો ઉતરી છે, કારકા ધૂણવા ઉતરી નટડી ન ચેવું બોલાશે. નટડી કારકાને કેસે ઓમા કૃષ્ણ રબારી મરી જો, નટડાએ લાકડી મારી કૃષ્ણ મરી જો, એની પોચ દીકરીઓ રોવસ. કાળકા બોલે કાળકા બોલે ઓ નટડી હો બર ન જો, જીવન દ્વાન આલવું હોય તો વિહેત ન મેલડી સિવાય કોઈ નહીં આલે ને. એક દાડો એક દાડો એક દાડો ગોપી પટોલ ના મોભી મોડણ નો જીવ પૂર્યો તો વિહેતે બેઠો કર્યો તો. કૃષ્ણની વિહેત મેલડી ને કગરો ને વિહેત મેલડી આવશે, કૃષ્ણ માં જીવ પૂરશે ને. મારી કારકાએ હપાડું કર્યું, મારી વિહેત મેલડી આયે. મારી વિહેદ મેલડીએ રબારણ નો લુઘડો પહેર્યો છે, કાડો હારો પહેર્યો છે, વિહેદ મેલડી બે કૃષ્ણ ના ઘેરાઈ છે. દેવ કરે એવું જગતમાં કોઈ ના કરે, દેવ રચાવો એવું બીજું કોઈ ના રચાવે. તેદાળ કારકાના હપાળ વિહેત મેલડીએ દડમદલ કરતી રબારનો લુગડો પેડી કૃષ્ણના ઘેર આવી. પોચે દીકરીઓ મોં વારતી હતી, વિહેત મેલડીએ પોચેનું મોં મિલાયું અન કીધું પોચે દીકરીઓ મોં મેલી દો, હું તમારી વિહેત મેલડી આવી. કેદાર નટડીને કીધું નટડી લોટો પાણી ભરી લાય. લોટો પાણી વારું અને કૃષ્ણ જીવન દોન ના આલું તો હું કૃષ્ણ ની વિહેત મેલડી નહીં લ્યા. બાપો બાપો નટડીએ લોટો વાર્યો, મારી વિહેતે રોમના ઘરનો દરવાજો ખખડાયો. મારા પ્રભુને કહેવા મોડે મારા કૃષ્ણ નો જીવાલો મારી પોચ દીકરીઓ રોવસ. તે દાડે વિહેતે આભથી પડતું નો છો, કૃષ્ણના દેહમાં દેહ પૂર્યો.
ચાર દાડા બન્યા જોનો આઈ સુજલભાઈ, કિશનભાઈ, આયુષભાઈ, ધમાભાઈ, આપણો દેવ કરે એ તો જગતમાં કોઈ ના કરે યાર. આની ભાઈ મારી રબારીની માતા એટલે વાત પૂરી થઈ જાય બસ. આપણું લૂંટાઈ ગયું હોય, આપણું વેરાઈ ગયું હોય, 50 કરોડનું દેવું થઈ ગયું હોય, પણ મારો રબારીનો દીકરો મઢ હોમે જઈજો દીવા હોમે આચી તંખના ધર, આચી તંખના ધર તો આ બુફાડ પણ તમારું દેવું ભરીને ઘેર આવે એ તો આપણા દેવનો ગોમો. એટલે ગાયના સેગડા ઉપર રહીનો દોણો ઠરે એટલું મન તમારું દીવામાં ઠરી જાય તો દેવ આયા વનો કોઈ દાડો રહેતો નહીં. સુજલ 5 દાડે કરસનની દીકરીઓને એવી પૈણાઈ શેમ શેમાડો પરગણું ગોમ ગોદરું બધું જોવા ચડ્યું. અન દીકરીઓ પૈણીને ઘેરજી 12 મહિને કરસનના ઘેર દીકરો આલ્યો. આ તો મારી માતાઓના લેખ છે વિહત મેલડીના અને ગઈડોના મુખે હોંભરેલા છે. એટલે આ મારા દેવનો કોમો છે. કોના પરસા અપરમ પારસોની વાતો કરું એટલી ઓછી છે, પણ આ તો ગઈડોએ વાતો કરેલી એ મારા કોને પડેલી એટલે આ વાતો છે. આવજે ઘડી બે ઘડી વાર રોમ લાવજે માં.